अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद। એની જાગૃતિ એ અઘુ લાગે છે અને અજાણી વ્યક્તિ સાથે લગ્ન કરીને 70 વર્ષ જેવું સહેલું લાગે છે, બોલતા નથી કઈ સ્ત્રી રાશિ તો બેસવી જોઈએ ને, શું અઘરું હોય આમ ના સમજાય? અજાણી વ્યક્તિ સાથે લગ્ન કરીને જીવવું સહેલું લાગે છે અને હું આત્મા છું ને આ શરીર કુદરત ચલાવે છે એ સમજવું અઘરું છે, જે સહેલું છે અઘરું લાગે છે ને અઘરું છે। જુઓ આપણી વિચારધારા જુઓ કેટલી રોંગ છે। જુઓ આ બધી આપણી જ નબળાઈ છે, આ બધા મોહના એવિડન્સો જે સંજોગો ઉભા થાય ને એ આપણે જ એક્સેપ્ટ કર્યા છે। આજે રામ તો પોતે રાજકુમાર છે પણ જંગલમાં જવા છતાં બૂમ પાડી એમને, પાંડવો પણ રાજકુમાર હતા એ લોકોને જંગલ થી બૂમ પાડી, મહાવીર પણ રાજકુમાર હતા એમને જંગલમાં જવું પડ્યું, બૂમ પાડી કોઈ દીધી? કારણ કે એને ખબર છે વાસ્તવિકતા જે છે એ જ વાસ્તવિકતા છે, એમાં બ્લેમ અને ક્લેમ કરવાનો મતલબ ના, આપણે વાસ્તવિકતાને એક્સેપ્ટ નથી। વાસ્તવિકતા એ છે કે મન વચન કાયના સંજોગો પણ છે પણ જઈ રહ્યા છે અને આત્મા પણ છે પણ કાયમનો છે, આ વાસ્તવિકતા છે। આ બંને વસ્તુ વાસ્તવિક છે પણ એ આપણે ભૂલી જઈએ છે, ખ્યાલ આવ્યો? અને જે વાસ્તવિક નથી, પ્રેક્ટિકલ નથી, જે પોસિબલ નથી, જે આપણા કંટ્રોલમાં નથી, જે આપણું નથી, એને બધું આપણે માનીએ છીએ। વિચાર કરો કેવી દશા, કઈ રીતે તમને વિજ્ઞાન સમજાય? વિજ્ઞાન એટલે આ જગતની વાસ્તવિકતા, વિજ્ઞાન એટલે કોઈ ચમત્કારિક વિજ્ઞાનની વાત નથી કરતો, જે ફેક્ટ છે, જે પ્રેક્ટિકલ છે, જે લોજિકલ છે એની વાત કરું છું। કારણ કે ન માનવાથી પણ બદલાવાનું, ન માનવાથી બદલાવાનું નથી। અત્યારે દિવસો નો હું નથી માનતો, હું તો રાત માનું છું, તો રાત થઈ જાય નથી માનતો, એ તારું અજ્ઞાન છે। જે સનાતન સત્ય ન માનવું એ જ અજ્ઞાન, તું શરીર નથી તું આત્મા જ છો, ભલે તું માને કે હું શરીર છું તો પણ એ અજ્ઞાન છે તારું, તું શરીર છું જ નહીં। શરીર કુદરતનું હતું, કુદરતનું છે અને એની રાખ પણ કુદરત પાસે જ રહેશે, માનો કે યસ કે નો? ને સત્તા સંપત્તિ સંબંધ સાધન મારા મારા માનો, મૂકીને જવાનું કમ્પલસરી ઓપ્શન નથી, બોલતા નથી તો જે વાસ્તવિકતા છે એને સ્વીકારવામાં શું વાંધો છે? વાસ્તવિકતા છે એને, વાસ્તવિકતા છે આપણે સમજી શકીએ છીએ, જોઈ શકીએ છીએ, અનુભવી શકીએ છીએ, તો પછી વાંધો શું સ્વીકારવામાં? પછી ખરેખર આ બધી વસ્તુ કુદરતની છે, જ્યાં શરીર જ કુદરતનું હોય, હવા પાણી ખોરાક કુદરતના હોય, આપણું શું હોય? આપણું કે શરીર મારું નથી પણ મકાન તો મારું, કેટલી ભ્રાંતિ! શરીર નહીં પણ દાગીનો તો મારો જ છે, કેટલી ભ્રાંતિ! પછી કે મને મને વિજ્ઞાન કેવી રીતે, પછી ભ્રાંતિના ભ્રાંતિની અંદર તમને કેવી રીતે ખબર પડે કે વાસ્તવિકતા શું છે? આપણે તો કુવા માનો દેડકો, એ દેડકાને એમ લાગે આ દુનિયા ગોળ છે, ના ઉપર દેખાય છે એટલી જ છે, ઉપર આકાશ નીચે પાણી આટલી જ દુનિયા છે, બહાર એને ખબર
કારણ કે કુવામાંનો છે, એમાં આપણે પણ કુવામાંના દેડકા જેવા છે, આપણે આટલું જાણીએ છીએ વર્તુળ, બસ એ દુનિયા જેવું માનીએ છીએ, પણ એવું છે કેવી ભ્રાંતિ. અને જ્ઞાનીઓ ભ્રાંતિ કાઢવાનું કે છે, જ્ઞાનીઓ તમારું બાહ્ય જીવન બદલવાની, ફેરવવાની, સુધારવાની વાત નથી કરતા, પણ તમારી દ્રષ્ટિ છે એને પરફેક્ટ કરો, તમારી દ્રષ્ટિ છે એને પ્રેક્ટિકલ કરો, તમારી દ્રષ્ટિને વાસ્તવિક કરો, જેથી તમે સ્થિર જીવન જીવી શકો. જ્ઞાન દર્શને કરી, કેવું કરીને? વ્યવહારે કરીને તો અસ્થિર જ રહેવાનું, પણ જ્ઞાન દર્શન કરીને સ્થિર રહેશો. કેમ? કારણ કે તમને ખબર છે જે અસ્થિર છે એ હું, જે મરી રહ્યું છે એ હું, અને જે આવે છે ને જાય છે એ પણ હું. હું તો હતો છું અને રહેવાનો છું. માટે આ જે ટેમ્પરરી છે, આની સાથે સંકળાયેલું ટેમ્પરરી છે, એ હું નથી અને મારું પણ નથી. હવે આ વાતને એક્સેપ્ટ કરવામાં અને અવેરનેસ રાખવામાં શું વાંધો છે? આપણે કીધું કે આ છોડી દો, આ છોડી દો, બદલી નથી કેતા, પણ જાગૃતિ રાખો ને કે આ જે છે તે હું નથી અને આને ચલાવતો પણ હું ને એની જ એની સાથે સંકળાયેલી સત્તા સંપત્તિ સંબંધ સાધન મારા બધી ગયું. ખાલી દ્રષ્ટિમાં રાખવાનું કહું છું, ફિઝિકલી ચેન્જ કરવાનું સમજાય છે? જાગૃતિ નો પ્રશ્ન છે. મેલ તો રામ ને હતો, કૃષ્ણ ને હતો, મહાવીર નો હતો, પણ માલિકી નથી ને. ના આપડે તો ભાડાનું ઘર પણ આપણું છે ને, બોલતા નથી. એટલે સમજવાનું છે, અનાદિકાળ થી આપણે આ જ કરીએ છીએ. અનાદિકાળ થી કેટલા અવતારો ગયા, એક અવતાર તો જાગો, તમારા માટે જાગવાનું છે, કોઈના માટે આ બધા સંબંધો છે એ શ્વાસ ચાલે ત્યાં સુધી ક્યારે, પણ એટલા બધા હાચા લાગે છે કે જાણે ક્યારે અંત જ ના આવવાનો. ક્યારે અંત ના, કેટલી ભ્રાંતિ. હું ભ્રાંતિની વાત કરું, હું અવસ્થાની વાત નથી કરતો. તમારું જ્ઞાન કેમ આટલું બધું કાચું પડી ગયું? ઋષિ મુનિઓના પુત્રો, આર્ય પુત્રો હિન્દુસ્તાનમાં જન્મેલા અને કેમ આટલા બધા બેભાન થઈ ગયા? જે જ્ઞાન ખુલ્લી આંખે છે એ ખબર ના પડે આપણને, આટલા બધા બેભાન થઈ ગયા. રામકૃષ્ણ મહાવીરનું જીવન જાણીએ, આપણું જીવન ના જાણીએ, એટલા બધા આગળ વધી ગયા. તમે તમારું જાણો ને ભાઈ કે આ શું છે, હું શું છું, આ શું છે, આના સંજોગો શું છે, એની સાથે મારે સંબંધ શું છે, એ જાણો ને. તમને કહું છું એટલે તમને ખબર પડે છે, પણ હું ના કહું તો નથી. પ્રશ્ન દ્રષ્ટિ નો જ છે ને, તો પછી કોઈ વસ્તુ ખાનગી હોય હું કહેતો આવું તો બરાબર, મને ખબર નથી, કારણ કે આ વસ્તુ મને દેખાતી નથી. આ તો દેખાય છે, ખાલી આપણે સમજવાની જ હતી. આજે સવારે જ આપણે મંદિરે ગયા ત્યારે અમે બે જ વાત કરતા હતા ઉભા હતા, એટલે મેં કીધું હું નાની હતી ને ત્યાં મને મમ્મી પપ્પા મંદિર લઈ જતા હતા, તો હું મારા પપ્પાને ગાયન કહું. મેં કીધું પપ્પા આરસ પરનો પથરો પણ આપણા પૈસાથી ખરીદ્યો, મંદિરે આપણા પૈસાથી બાંધ્યું, પૂજારીને આપણે પૈસાથી હાયર કર્યો, અને મંદિરમાં જવાનું આપણે પૈસા નાખવાના, ભોગે આપણે ચડાવવાનો, મૂર્તિની પૂજા પણ આપણે કરવાની, તો જ્યાં આપણા જ પૈસાથી બધું બંધાય છે ને એની સામે આપણે દર્શન કરવા જવાનું? એના કરતા હું મારી રીતે દર્શન ના કરું, એટલે મારા પપ્પા કે મને ની સમજણ જ પડતી તારી. હવે આજે મને ખબર પડી. કઈ રીતે છે માણસને પણ, એટલે મારો કહેવાનો મતલબ શ્રદ્ધાનું પણ એક લેવલ છે, ખોટું છે એવું નથી કહેતા, પણ શ્રદ્ધાની ઉપર સિદ્ધાંત છે, એ સિદ્ધાંત સમજશો તો કાયમી ઉકેલ છે ને શ્રદ્ધાથી ટેમ્પરરી સોલ્યુશન છે.
સમજાય છે? એટલે કાયમી ઉકેલ તો લાવવો પડશે ને આપણે, સાદી વસ્તુમાં. આટલો બધો મોહ રાખીને, આટલું બધું માલિકી કરીને, આટલું બધું કરતાપણું કરીને, આટલું બધું ભોગતા કરીને શું એચીવ કરવું છે? આ જીવન જન્મીએ જીવીએ ને મરીએ છે, શું પ્રાપ્ત કરવા માટે જીવે છે બોલો મને? નોકરી કરીએ છે પગાર માટે, બિઝનેસ કરીએ છે પ્રોફિટ માટે, લાઈફ શેના માટે છે મને કહો? મેં કહી દીધું નોકરી કરો છો એટલે તમને પગાર મળે છે આફ્ટર ફિનિશ યોર જોબ ઓફ વન મંથ ઓર વન વીક, કરેક્ટ? તમે બિઝનેસ કરો છો તો વર્ષે તમને પ્રોફિટ મળે છે, કરેક્ટ? એન્ડ ઓફ ધ યર, તો એન્ડ ઓફ ધ લાઈફ તમે શું એચીવ કરો છો એ મને કહો? તમે શું એચીવ કરો છો? આત્મા પ્રાપ્ત કરવાનો નથી પૂછતો, તમે શું પ્રાપ્ત કરો છો? તમે જે આખું જીવન જીવો છો, મહેનત કરો છો, આ કરો છો, તે કરો છો, શું એચીવ કરવા માટે કરો છો? એટ ધ એન્ડ ઓફ યોર લાઈફ નો ગોલ એ ખબર જ નહીં. ખ્યાલ આવ્યો? જીવન તો કૂતરા બોલાડે જીવે. તમે જીવવા માટે જ કરો છો, ના હોય તો શું કરો? તમારે કરવી જ પડે મહેનત. નહીં, નોકરી કરું છું એમાં મારો ગોલ છે કે મને પગાર મળે છે, યસ કે નો બોલું? પેલા ધંધો કરું છું, મારો ગોલ છે કે પ્રોફિટ મળે છે, યસ કે નો? તું જીવનનો શું ગોલ છે એમ પૂછું છું. બોલતા નથી હવે, મૌન થઈ જાય છે. શું દાખલા તો આપું તમને? પ્રભા જાય છે, ખબર? તું ગાડરીઓ પ્રભા જાય છે, ખબર જ નથી, ખબર નથી. જીવે છે બાળકો હોય ને, ઘરે હોય કે મોટા કરીએ ને સેટ એટલે સુધી હોય, પછી મા બાપ ને એમ થઈ કે ભાઈ પણ આવી જાય, એટલે આપણી ફરજ પૂરી થઈ ગઈ, અને પછી એમને વધુ નથી કે હવે આવે મોત તો વધુ નથી. લાઈફ નો ગોલ એટલે એન્ડ ઓફ ધ લાઈફ તમે જે અચીવ કરો છો એને ગોલ, એન્ડ ઓફ ધ વીક તમે સેલરી મેળવો છો ગોલ, એન્ડ ઓફ ધ યર પ્રોફિટ મેળવો છો એ ગોલ, એન્ડ ઓફ ધ લાઈફ તમે શું મેળવો છો એ ગોલ બતાવો મને. જન્મ મરણ માંથી મુક્તિ. પણ એ ગોલ ક્યાં છે આપણો? હોવો જોઈએ, હોવો જોઈએ ની વાત કે આપણું છે શું એ પૂછું છું. મને પગાર મળવો જોઈએ એટલે કામ કરીએ છે કે મળવો જોઈએ એમ કહીએ છું? જો હવે હશે, હું સાત ફેરા કરું છું, મને હસબન્ડ મળવો જોઈએ એવું કહીએ છે કે મળે? જો હવે હશે, દરેક બાબત માં ગોલ નથી આપણું? છે જ ને. ખુલ્લી વસ્તુ કહું છું, કોઈ ખાનગી ક્યાં કહું છું? ના ના, પણ મારી એક પણ વાત એવી છે કે જેમાં શાસ્ત્ર જ્ઞાન ની જરૂર હોય એવી મારી એક વાત છે? મારી બધી વાતો પ્રેક્ટિકલ લાઈફ સાથે જોડાયેલી છે, એટલે તમને ખબર નથી એવું તમે નહીં કહી શકો. ના, હવે તમારા કોન્ટેક્ટમાં આયા પછી ખબર પડી કે આ મારી લાઈફ નું જીવવાનો ગોલ કે મારે આત્મા અચીવ કરવો છે એ મારો ગોલ. એટલે કે અત્યાર સુધી હતું, એટલે કે જે જન્મે છે, જીવે છે અને મરે છે એ હું નથી, તો જે જન્મતો જીવતો મરતો નથી એને મારે અનુભવ કરવો છે. કારણ કે એ છે, આ છે અને એ છે, બંને છે. પણ આ અનુભવ કરવાથી કોઈ અચીવમેન્ટ નથી, કારણ કે આ તો એન્ડ થઈ જવાનો. તું જેનો એન્ડ નથી એને અનુભવ કરવો, ધેટ ઇઝ ધ ગોલ ઓફ અ હ્યુમન લાઈફ. બોલતા નથી પણ આત્મા નથી તો લાઈફ છે? ના, તો પછી પ્રશ્ન ક્યાં આવે છે? આપણે તો રામકૃષ્ણ મહિન નું ઓળખવા છે, આત્મા નથી ઓળખવા. તકલીફ આ છે. હા, સાચી વાત છે. બીજાને ઓળખવા છે, પોતાને
પણ નાનપણથી મા બાપ એ શીખવાશે ને તું ભણી ને આગળ વધ, હોશિયાર થાય, તું કોલેજ માં હારી કરજે, કોલેજ ડોક્ટર બન, એન્જિનિયર બન, રાઈટ? મા બાપ એ જ પ્રેશર આપે છે ને છોકરાઓ, સારી છોકરી લાવજે. આપણા ભારત દેશ ની અંદર જે ગુરુકુળો હતા એમાં નાની ઉંમર થી સંસ્કાર આપવામાં કે જીવનનો હેતુ સનાતન અને શાશ્વત શું છે એ પ્રાપ્ત કરવાનો છે. જીવનનો હેતુ મન વચન કાયથી જીવીએ છે એમાં કશું એચિવમેન્ટ નથી. માટે સંજોગો ભલે તમારે ગમે તે આવે, સારા આવે, ખરાબ આવે, ગમતા આવે, ના ગમતા આવે, સુખ વાળા આવે, દુઃખ વાળા આવે, બધા જ આવશે. પણ એમાં પ્રાપ્તિ શું કરવાની છે? હું જે કાયમ નો છું એની અનુભૂતિ, કારણ કે કાયમ નો છે એ તો એન્ડ આવતો નથી, તો પછી કાયમ નો ક્યારે નથી? જીવનમાં કાયમ નો ક્યારે નથી? આપણે આ જીવી રહ્યા છે એમાં કાયમ નો આત્મા ક્યારે નથી? એવું છે જ નહીં. તમારે તો યાદ જ રાખવાનું છે ને, આ કલાકમાં છે ને આ કલાકમાં નથી, એવું છે? માટે ખાલી એ જરૂર છે નહીં, છે અવેરનેસ ની, ગોખવાનું છે નહીં, યાદ રાખવાનું છે નહીં, ભૂલવાનું નથી, છે ખાલી જરૂર છે નહીં, છે. આવું પહેલા નાના છોકરાઓને 5 વર્ષના ને શીખવાડવામાં આવતું હતું. તત્વજ્ઞાન નહીં, તત્વજ્ઞાન નથી કેતું, આ શીખવાડે. આનાથી છોકરાઓમાં ધીમે ધીમે તત્વજ્ઞાન ખુલતું હતું. આ તત્વજ્ઞાન આપ્યું હતું કે તું આત્મા છું, તું શરીર નથી, ને આત્મા તરીકે તું કાયમ નો છું, શરીર તરીકે તું કાયમ નો નથી. આત્મા તરીકે તારી શક્તિઓ કાયમ ની છે, ગુણો કાયમ ના છે, શરીર તરીકે તારા ગુણો છે નહીં. એ તો બધા ઉત્પન્ન થાય છે અને નાશ થાય છે. આવું બેઝિક સમજાવતા હતા. ત્યાર પછી એ જીવનની બધી પરિસ્થિતિમાં આ અનુભવ કરતો હતો કે આ સંજોગો જઈ રહ્યા છે તે હું છું, કે આ સંજોગોને જોઈ રહ્યો છું તે હું છું. આનાથી જ્ઞાન પ્રગટ થતું હતું. આને પ્રેક્ટિકલ કહેવાય છે. અને ચોપડીનું જ્ઞાન આ જ્ઞાન હતું ને, આજે તો ચોપડીમાંથી બહાર જ નીકળતા નથી. અને આજનું એજ્યુકેશન જ ક્યાં સારું છે? આપણે આટલા બાલ મંદિર માં ભણવા જતા ક્યાં આવું શીખવાડ્યું છે? તમે બાલ મંદિર ઇવન મંદિર માં દર્શન કરવા છે ત્યાં ક્યાં આવું શીખવાડે છે? આટલી મોટું નવચંદી નો યજ્ઞ થતો ત્યારે ક્યાં સમજ્યા છે? સ્વાહા સ્વાહા ક્યાં છે? પણ સ્વાહા શું સ્વાહા કરવાનું છે એ જ નથી ખબર. તમારી જોડે જાણ સ્વાહા કરવા મંદિર માં જઈએ છે રવિવારે કે શનિવારે, બરાબર છે? તો પૂજારી બધાને જોઈને હસે છે, પૂજારી બધાને જોઈને હસે છે. મૂર્ખા નહીં, ભિખારી આવ્યા એ ખરું, માગવા જઈએ છીએ. ખરેખર એક ભિખારી એક ભિખારી હતો ને, તે મારે ભીખ માગતો હતો. તે ભિખારી કે શેઠ આ મોટો દિવસ છે, મને કે $2-5 આપો. શેઠ કે અટો કટો છું તો ભીખ કેમ માંગે છે? કે છે કામ કર, કે છે ચાલ આવ્યો. તો કે છે મને કેન્સર થયું છે ને મારે મરી જવાનું છે, તો હું કઈ રીતે કામ કરશું? તો મારી પાસે શક્તિ નથી, દેખાવું છું સીધો સાધો, પણ કેન્સર થઈ ગયું છે અને કેન્સર કરવાના મારી પાસે પૈસા નથી. તો કે છે કે કામ કરે તો કેટલું સારું? તો કે છે શેઠ અમે તો $5 ની ભીખ માંગીએ છીએ, તમે તો 5 લાખ ની ભીખ માંગી ને આયા, તો મોટા ભિખારી કોણ? બોલતા નથી. અને અમે તો જીવતા માણસ પાસે ભીખ માંગીએ છીએ, તમે તો મૂર્તિ પાસે માંગી ને આયા. એ કશું આપતી નથી એવું પ્રૂફ છે, બોલતા નથી. એક દિવસ જો $1 આપ્યો હોય તો મને કહો મૂર્તિ એ નથી આવ્યા. પુરાવો કહું છું, માનીએ છીએ દેવા દો, પુરાવો કહું છું નથી આવ્યા. કોણ કોણ મોટું ભિખારી? આપણે જાતે જ્ઞાની માનીએ છીએ. કેટલી સમજણ છે મારી પર, ભિખારી જ છો, ભિખારી જ છીએ.